गुड मॉर्निंग विद्यार्थी मित्रों, दरेक विद्यार्थीनू फरी थी नवा शैक्षणिक वर्ष में शिशुकुंज शाला परिवार आपनु हार्दिक स्वागत करे छे। तो विद्यार्थी मित्रों, तमे गया वर्षे ऑनलाइन शिक्षण मेळवेलू अने मास प्रमोशनना आधारे तमे पास थई गेला ए बदल दरेक विद्यार्थी ने खूब खूब अभिनंदन કે દરેક વિદ્યાર્થીઓ સારી ટકાવારી સાથે પાસ થઈ ગયેલા છે। પરંતુ અમુક વિદ્યાર્થીઓ ગયા વર્ષે ઓનલાઈન શિક્ષણ મેળવેલું ન હતું, એટલે જે ધોરણમાં બાળક હતું તે ધોરણનો પાયો એને હજુ કાચો રહી ગયેલો છે કે શું શું આવેલું હતું એ ધોરણમાં, મેં શું ભણાવેલું હતું તે વિદ્યાર્થીને ખ્યાલ નહીં હોય। એટલા માટે ગયા વર્ષે ભલે તમે જે પણ ભણ્યા હોય, પરંતુ આ વર્ષે આપણે પહેલેથી જ ઓનલાઈન શિક્ષણ શરૂ કરી દેવાનું છે અને તમારે ઘરે બેઠા પણ અમારી સાથે સાથે રેગ્યુલર ઓનલાઈન શિક્ષણ મેળવવાનું છે જ્યાં સુધી સ્કૂલ શરૂ ન થાય ત્યાં સુધી। અને અહીંથી જે પણ કંઈ શિક્ષક વર્ક કરાવે તે તમારે સારી રીતે શીખવાનું છે, એટલે તમને આ વર્ષ પૂરું થતાં કોઈ પણ તકલીફ ન પડે અને આગળના ધોરણમાં જાઓ તો તમારો પાયો કેવો થઈ જાય, મજબૂત। તો વિદ્યાર્થી મિત્રો, નવા શૈક્ષણિક સત્રની શરૂઆત કરીએ, સરસ્વતી માતાને પ્રાર્થના કરીએ કે આ વર્ષ અમારું કોરોનામાં ન વીતે અને ઝડપથી શાળા શરૂ થાય અને અમે હસતા ખીલતા આનંદ કરતા કરતા શાળામાં પાછો પ્રવેશ કરીએ। તો ચાલો વિદ્યાર્થી મિત્રો, તમને તો ખબર જ છે હું કોણ છું, તમારો વિષય ગણિત। હવે વિદ્યાર્થી મિત્રો, તમને મારે આ વિડીયોમાં જે અભ્યાસક્રમ નથી શરૂ કરાવવાનો, ખ્યાલ આવી ગયો, આજે તમને મારે કંઈક બેઝિક શીખવાડવાનું છે જે ગયા વર્ષે આવી ગયેલું હતું તમે ભૂલી ગયેલા છો અને આ વર્ષે પણ કામમાં આવવાનું છે। બેઝિક કોર્સ શીખવાડવાનો છે, એટલે મેં લખેલું છે બ્રિજ કોર્સ। બ્રિજ કોર્સ એટલે કે તમને ગયા વર્ષનું જે કંઈ ભૂલાયેલું છે એ પાછું મગજમાં રિમાઇન્ડ કરવા માટે મારે એને આ વર્ષે પાછું તમને રિપીટ કરાવવાનું છે। એટલે પહેલો વિડીયો મેં તમને બેઝિક લીધેલો છે જે બહુ જ મહત્વનો છે તમારા માટે। તો આ જે વિડીયો છે એ ધોરણ 7 અને 8 આ ટોપિક બંને ધોરણમાં આવે છે। તમે 7માં હશો અને 8માં આવેલા હશો તો 7માં શીખી ગયેલા હશો, અને જે વિદ્યાર્થી 7માં આવ્યા છે એના માટે આ નવું છે, એટલે ખાસ ધ્યાન દઈને બંને ધોરણના વિદ્યાર્થીઓએ આ વિડીયોને સમજવાનો છે। ચલો, તો આપણો ટોપિક છે વિષય ગણિતમાં પહેલો ટોપિક છે વર્ગ। વિદ્યાર્થી મિત્રો, તમે વર્ગ શબ્દ સાંભળેલો છે, કોઈક સંખ્યાની ઉપરની ઘાત, ઘાત અને ઘાતાંક એટલે કે ઉપરની ઘાત, ખ્યાલ આવી ગયો, એને શું કહીશું આપણે, વર્ગ। ચલો વર્ગની વ્યાખ્યા શું આવે, આપેલી સંખ્યાને તે જ સંખ્યા સાથે ગુણવાથી મળતા જવાબને આપેલી સંખ્યાનો વર્ગ કહે છે। ફરીથી, આપેલી સંખ્યાને તે જ સંખ્યા સાથે ગુણવાની છે, એટલે કે માની લો હું એક સંખ્યા લઈ લો કે 5, તો 5ને 5 આરે જ બીજી વાર ગુણવાની છે, બીજી કોઈ સંખ્યા આરે નહીં, 5ને 5 સાથે જ ગુણો, એટલે કે 5×5 25 તો એમ કહેવાય જવાબ આવ્યો એને શું કહેવાય, વર્ગ, એટલે કે 5નો વર્ગ 25, ખ્યાલ આવી ગયો। જો અહીંયા લખ્યું ઉદાહરણ તરીકે 3નો વર્ગ, વર્ગ કઈ રીતે લખાય, તો કોઈ જે સંખ્યા છે એની ઉપર 2 ઘાત મૂકવાની, કેટલી ઘાત, 2 ઘાત મૂકો એટલે એને વર્ગ વંચાય, અને વંચાય 3નો વર્ગ, એટલે કે 3 કેટલી વાર લખવાનું, 2 વાર લખવાનું, 3×3 = 9, એટલે કે 3નો વર્ગ 9 થાય। પણ અમુક વિદ્યાર્થી શું ભૂલ કરે છે કે 3નો વર્ગ પૂછું તો 3×2 લખે છે, પણ એ વર્ગ થશે નહીં। વર્ગ મેળવવા માટે તમારે એ જ સંખ્યાને બીજી વાર એની એ જ સંખ્યા વડે ગુણવી પડે, એટલે કે 3નો વર્ગ તો 3ને 2 વાર લખવાનું, 3×3 = 9, 3નો વર્ગ 9 થાય, ખ્યાલ આવી ગયો। હવે આપણે જોઈએ 1 થી 20ના વર્ગ, જે તમને અભ્યાસક્રમમાં આગળ જતો તો ગમે ત્યાં તમને વર્ગ પૂછશે તો તમે જો લખેલું છે આગળ તો તમે ફટાફટ જવાબ આપી શકશો। જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સંખ્યા છે 1 થી 10 અને એનો વર્ગ લખવાનો છે, તો ચાલો શરૂઆત કરીએ 1 આની રીતે, તો હું લખાય
एक नो वर्ग ऊपर बे घात એટલે एक नो वर्ग एक ने बे में लखवानु एक गुणिया एक एक एका एक एक नो वर्ग एक एक नो वर्ग एक ने गमे एटली वार गुणो एक जवाब आवानो। चलो बे नो वारो बे नो वर्ग बे नी ऊपर बे घात बे ने बे वार गुणो बे गुणिया बे बे ने एनी हारे ज गुणवानो बीजी वार बे गुणिया बे बे दू चार तो बे नो वर्ग चार। हवे वारो त्रण त्रण नो वर्ग त्रण गुणिया त्रण त्रण ने त्रण आरे ज गुणवानू भूल थी त्रण दू छ न थई जाए त्रण तेरी नौ चार नो वारो चार नो वर्ग चार गुणिया चार चौके चौके सोल पांच नो वारो पांच नो वर्ग पांच गुणिया पांच पचू पचू पच्चीस एट्ले कि पांच नो वर्ग पच्चीस। चलो छ नो वारो छ नो वर्ग छ गुणिया छ छाए छाए छत्रीस सात नो वारो सात नो वर्ग सात गुणिया सात सत्यु सत्यु ओगण पचास। थाय ने घड़ी आवड़े छे के भूली गया न आवड़ता होय तो पाछा शीखवा माँडजो ख्याल आवी गयो तो ज तमने अभ्यासक्रम आवड़शे। चलो आठनो वर्ग आठनो वर्ग आठ गुणिया आठ अठियु अठियु चौसठ नौनो वर्ग नौनो वर्ग नौ गुणिया नौ नेवे नेवे एक्यासी दसनो वर्ग दसनो वर्ग दस गुणिया दस दसे दाण सो। થઈ ગયા એક થી દસ ના વર્ગ ફરીથી ફટાફટ એક નો વર્ગ એક બે નો વર્ગ ચાર ત્રણ નો વર્ગ નવ ચાર નો વર્ગ સોળ પાંચ નો વર્ગ પચીસ છ નો વર્ગ છત્રીસ સાત નો વર્ગ ઓગણપચાસ આઠ નો વર્ગ ચોસઠ નવ નો વર્ગ એક્યાસી દસ નો વર્ગ સો। એટલે હું તમને જ્યારે પૂછું ચાલો વિદ્યાર્થી મિત્રો આઠ નો વર્ગ તો ફટાફટ મનમાં યાદ આવવું જોઈએ આઠ નો વર્ગ અઠ્યુ અઠ્યુ ચોસઠ કેમ કે આઠ ગુણ્યા આઠ અઠ્યુ અઠ્યુ ચોસઠ ખ્યાલ આવી ગયો એક એકા એક બે દું ચાર ત્રણ ત્રણ નવ ચોકે ચોકે સોળ પચી પચી પચીસ છાએ છાએ છત્રીસ સત્યુ સત્યુ ઓગણપચાસ અઠ્યુ અઠ્યુ ચોસઠ નેવે નેવે એક્યાસી દસે દાન સો। થઈ ગયા એકનો એક થી દસના વર્ગ ફટાફટ આવડી ગયું। ચાલો આગળ અગિયાર થી વીસના વર્ગ હવે તમારે જ મને કહેવાનું કે સર હવે તમે રહેવા દો અમને તો આ જાતે લખતા આવડે છે અને આવડે પણ છે તમને। ચલો એક હું શીખવાડી દઉં હા અગિયાર તો અગિયારનો વર્ગ અગિયાર ગુણ્યા અગિયાર બરાબર એકસો એકવીસ। વિદ્યાર્થી મિત્રો અગિયારનો વર્ગ થાય એકસો એકવીસ ખ્યાલ આવી ગયો। બારનો વર્ગ બારનો વર્ગ બરાબર બાર ગુણ્યા બાર બરાબર બાર ગુણ્યા બાર કરો તો હું જવાબ આવશે એકસો ચુમ્માલીસ। ગુણાકાર તો આવડે છે ને પાછા બાર ગુણ્યા બાર ભૂલી નથી ગયા ને। ચલો તેરનો વર્ગ તેરનો વર્ગ બરાબર તેર ગુણ્યા તેર તેર ગુણ્યા તેર કરો એટલે જવાબ આવશે એકસો ઓગણસિત્તેર ખ્યાલ આવ્યો। ચૌદનો વર્ગ ચૌદ ગુણ્યા ચૌદ કેટલા થાય એ તમારે જાતે કરવાનું। પંદરનો વર્ગ પંદર ગુણ્યા પંદર સોળનો વર્ગ સોળ ગુણ્યા સોળ સત્તરનો વર્ગ સત્તર ગુણ્યા સત્તર અઢારનો વર્ગ અઢાર ગુણ્યા અઢાર ઓગણીસનો વર્ગ ઓગણીસ ગુણ્યા ઓગણીસ અને વીસનો વર્ગ। વિદ્યાર્થી મિત્રો ઉપર વર્ગ ભૂલી ગયા હતા વીસ ગુણ્યા વીસ। આ જે બાકી રાખ્યા છે એ તમારે જાતે કરવાના છે જેથી તમને કેટલા ગુણાકાર આવડે છે એ મને ખ્યાલ આવી જાય। મેં તમને એકથી તેરના વર્ગ આરામથી લખાવી દીધા કઈ રીતે ગુણવાનું કઈ રીતે લખવાનું તે પણ શીખવાડી દીધું। હવે જે બાકી છે ચૌદથી વીસનો વર્ગ એ તમારે જાતે ઘરકામની બુકમાં ગુણાકાર કરીને તમારે અહીંયા વર્ગ લખવાનો છે। કોઈ પણ વિદ્યાર્થીના વર્ગ બાકી હોવા જોઈએ નહીં અને
कई बुक में लखवानू ई हूँ तमने कही दऊं छू। तो विद्यार्थी मित्रों आपने बन्ने धोरणना विद्यार्थीओए गणितनी पाकी बुक एटले के चोपड़ो बनावानो छे 250 पेजनो, ख्याल गयो, मोटो चोपड़ो बनावानो छे, एमां कोई पण विषय भेगा करवाना नथी। खाली गणितनो चोपड़ो बनावीने एमां पहेलो ऊपर लखवानुं छे कि ब्रिज कोर्स, ख्याल आवी गयो, बेजिक कोर्स, पहेलो टॉपिक वर्ग लखीने जे पण बोर्ड पर लखावेलुं छे आ तमारे बे पेजमां थाय तो बे पेजमां अने बाजूबाजूमां लखवुं होय तो बाजूबाजूमां व्यवस्थित सारा अक्षर लखवानुं छे। अने जे व्याख्या छे ई मारी जेम नथी लखवानी, तमारे आम सळंग लीटीमां लखवानी छे, ख्याल आवी गयो। सळंग लीटीमां केम लखाय એટલે કે આખી લીટીમાં આખી વ્યાખ્યા સમાય જશે અને નીચે આ બે કોષ્ટક પાડી દેવાના એટલે તમારો વર્ગવાળો ટોપિક આરામથી કમ્પ્લીટ થઈ જશે। અને દરેક વિદ્યાર્થીએ મારી સાથે સાથે ગણિતની બુકમાં લખતું જ રહેવું પડશે। હું ગમે ત્યારે મહિનામાં ગણિતની બુક મંગાવડાવીશ, બધા વિષયની બુક મંગાવડાવીશું, તો તમારે મને ગણિતની બુક કમ્પ્લીટ કરીને આપવાની રહેશે, ખ્યાલ આવી ગયો। અને જે વિદ્યાર્થીને હજુ સંમતિપત્રક જમા કરાવવાના બાકી છે એ વિદ્યાર્થી ઝડપથી સંમતિપત્રક આપ સ્કૂલ પર આવીને આપી જાય જેથી તમને ગ્રુપમાં એડ કરી દઈએ અને તમારું પણ ઓનલાઈન શિક્ષણ કાર્ય શરૂ થઈ જાય। થેન્ક યુ, ધન્યવાદ।